बोलो जलाराम बापानी जय। राम नाम में लीन है देखत सब मेराम, ताके पद वंदन करूं जय जय जलाराम, ताके पद वंदन करूं जय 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 जलाराम। मानव मात्र मां दया करुणा सेवा संवेदना प्रेम प्रभु भक्ति ना बीजारोपण करतु दर्शन એટલે જલારામ બાપાનું દર્શન, એવી કરુણા સંવેદનાનું પાવન દર્શન એટલે જલારામ દર્શન, પરિવારને જીવનને ધન્ય બનાવતું દર્શન એટલે જલારામ દર્શન। આપની સમક્ષ ઋષિ ચિંતન ચેનલ યુટ્યુબ ના માધ્યમથી શ્રી કનુભાઈ આચાર્ય લિખિત જલારામ દર્શન રજૂ કરવામાં આવશે, જેના વક્તા છે શ્રી દિનેશભાઈ કેઠકર गायत्री परिवार सरगासन। विश्व ने धन्य बनावतु परिवार, समाज ने राष्ट्र ने धन्य बनावतु, तेमज पूरा विश्व ने धन्य बनावतु दर्शन एटले श्री जलाराम दर्शन। अचूक सांभळशो, परिवार सह सांभळशो, जीवन धन्य बनावतु दर्शन छे जलाराम बापा नु दर्शन। तो आप सौने नम्र विनंती, अचूक सांभळजो, જલારામ દર્શન નિહાળજો, અતુ અચૂક સાંભળજો। બોલો જલારામ બાપાની જય। આવો જે ગાયત્રી મહામંત્રને પૂજ્ય જલારામ બાપાએ સંવેદનાના રૂપમાં પોતાના જીવનમાં આત્મસાત કર્યો છે, એ ગાયત્રી મહામંત્ર દ્વારા સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે એવી દિવ્ય ભાવનાથી એ ગાયત્રી મંત્ર સાથે ગુરુ સત્તાને બાપાને વંદના કરતા આવો। આજના જલારામ દર્શનમાં સ્નાન કરીએ। ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ धियो यो नः प्रचोदयात्। आओ अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः। मातृवत् लालयित्री च पितृवत् मार्गदर्शिका नमोस्तु गुरुसत्तायै श्रद्धा प्रज्ञायुता चया श्रद्धा प्रज्ञा युता चया। राम नाम में लीन है देखत सब मेरा, ताके पद वंदन करूं बापा जय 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 जलाराम, बापा जय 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 जलाराम। ओम परमात्म सत्ताय नमः, ओम गुरु चेतनाय नमः, ओम श्री जलाराम बापाय नमः, ओम श्री वीरबाई माताय नमः, ओम श्री कुलदेवताय नमः। आवाहयामि स्थापयामि ध्यायामि ततो नमस्कारं करोमि। कन्दाक्षतं पुष्पाणि धूपं दीपं नैवेद्यं समर्पयामि। आओ एक पावन प्रार्थना साथे बापा जलारामना दर्शन में स्नान करिए। अपनी भक्ति का अमृत पिला दो प्रभु, पार नैया मेरी अब लगा दो प्रभु। अपनी भक्ति का अमृत पिला दो प्रभु, पार नैया मेरी अब लगा दो प्रभु। मन का स्वामी हूँ मैं, मन मेरा दास है, मन के मंदिर में भगवान तेरा वास है। अपनी ज्योति से मन को जगमगा दो प्रभु, पार नैया अपने जीवन में लाता रहूं। धर्म पथ का पथिक अब बना दो प्रभु, पार नैया मेरी अब लगा दो प्रभु।
प्यारा सच्चा सखा तू ही रक्षक मेरा स्वामी माता पिता अपनी गोदी में अब तो बिठा लो प्रभु प्यार नैया मेरी अब लगा दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु तेरे ही ध्यान में रहता हूँ मैं मगन तेरे दर्शन की मन को लगी है लगन द्वैत का अब ये पर्दा हटा दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु ज्योति की दो मुझे एक अपनी किरण दीप्त हो जाए मेरा यह अंतःकरण मेरी कुटिया को अब तो जगमगा दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु जलाराम बापा पोताना गुरुदेव पासे आ मजानी प्रार्थना करे छे अने गुरु धारण करे छे गुरुदेव कहे छे बेटा मारो राम तारी बधी इच्छा पूरी करशे जगत मां तारी नामना फैलाशे અને ભોજલ રામે જલારામ બાપાના મસ્તક ઉપર હાથ મૂક્યો છે જલારામે દિવ્ય ચેતના લઈ એ દિવ્ય પ્રાર્થના લઈ અને ઘર તરફ આવે છે આપણે પણ એ જલા બાપાને પ્રાર્થના કરીએ હે નાથ ભક્તિ કા અમૃત પિલા દીજીએ હે નાથ હે બાપા ભક્તિ કા અમૃત પિલા દીજીએ પ્યાસ મન કી સદા કો મિટા દીજીએ वासना कामना का न चक्कर रहे प्रेम सागर में हमको डुबो दीजिए प्रेम सागर में हमको डुबो दीजिए अपनी भक्ति का अमृत पिला दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु पार नैया मेरी अब लगा दो प्रभु पार नैया मेरी जलाराम बापा की हम गुरु धारण करी गुरुदेव ने दिव्य चेतना ने धारण करी जलाराम घेराव्या छे पोताना पत्नी ने कहू भंडारी लेव राम नु नाम अने देव अन्नदान आ मारा ठाकोर जी नी इच्छा छे मारा राम नी इच्छा छे गड़ती राते जलाराम जी पोतानी पत्नी वीरबाई ने आवुं कहता हता चार धाम की यात्रा करीने आव्या पछी पोताना पियर आटकोट में रहेला वीरबाई ने वीरपुर तेड़ावी लीधा पछी जलारामे पोताना अंतरना आबड़खाने व्यक्त करता वीरबाई ने कह्यु वीरबाई तो पति ने पगले चालनारा ए पत्नी हता पति ने पगले पगले चालता हता एमणे ए वात ने वधावी लेता कह्यु हे नाथ जेवी तमारी मर्जी पण जलाराम मुझाई ने आकाश सामे जोता हता ચારધામની યાત્રાએ જઈને આવ્યા પછી તેમણે વાલાકાકાની દુકાન લગભગ બિલકુલ છોડી દીધી હતી સાધુ સંતો વાલાકાકાની દુકાને આવીને ઊભા રહે અને પોતાની પાસે માંગણી કરે તો પોતે ના કહી શકે નહીં એકવાર તો ભગવાને લાજ રાખી હવે બીજી વાર એની પણ પરીક્ષા કરવાની ઈચ્છા જલારામને નહોતી હવે મારા વાલાને મારા થકી તકલીફ પડે મારા વાલાને મારા થકી અહીંયા આવવું પડે ના એવું હું નહીં કરું એટલે એમણે સવારે જ વાલાકાકાને કહ્યું હતું કે હવે તેઓ જુદા રહેશે જોકે વાલાકાકાએ જલારામજીને ખૂબ સમજાવ્યા વાલાકાકાને ખબર હતી કે જલારામ પાસે રાતી પાઈપ પણ નથી પણ જલારામ હવે વાલાકાકાની દુકાન ઉપર બોજ બનીને રહેવા ઈચ્છતા ન હતા દુકાન કરવાના પણ પૈસા ન હતા આખરે જલારામે વીરબાઈને કીધું કે જીવન નિર્વાહ માટે આપણે કંઈક તો કરવું તો પડશે ને શું કરીશું વીરબાઈમાં પણ મૂંઝાયા છે મારા ઠાકોરજીની ઈચ્છા છે કે આપણે ખેતરમાં મજૂરી કરીએ તો એમાં જે દાણા મળશે એમાંથી આપણે અભ્યાગતિનો ટુકડો પણ આપીશું અને રામનામ પણ લઈશું નાથ
હું તો તમારે પગલે પગલે ચાલવા તૈયાર છું. આ ધર્મ પત્ની હું પણ તમારી હારે ખેતરમાં મજૂરી કરીશ. વીરબાઈએ જલારામજીની વાતને સંમતિ આપતા કહ્યું છે. બીજે દિવસે જલારામજી એક ખેડૂત પાસે ગયા. પટેલ પટેલ, તમારા ખેતરમાં માણસની જરૂર છે? હા બાપ, વાઢવાનું ટાણું છે, મારા ખેતરમાં વાઢવાના માણસોની જરૂર છે. તો હું તમારે ખેતરે કામ કરવા આવીશ. હે, ખેડૂત આશ્ચર્યમાં પડ્યો. જલારામ ઠક્કર, તમે એ શું બોલ્યા? તમે વેપારીના દીકરા, તમે વાઢવા આવશો? જોતા આવો તો જોઈએ એટલા દાણા લઈ જાઓ. ના બાપ, મારે તો પરસેવાનું ધાન ખપે, વગર મહેનતનો એક કણ પણ મારે જોઈતો નથી. ખેડૂત આભો બની ગયો છે. પણ જલારામજીના આગ્રહથી તેણે એમને ખેતરમાં વાઢવાનું કામ સોંપ્યું છે. વહેલા સવારે ઉઠી નરસિંહ મહેતાના પ્રભાતિયા ગાતા ગાતા બંને માણસ ખેતરે પહોંચી જાય. રામનું નામ લેતા આમ પાકો વાઢવા માંડે, તનતોડ મહેનત કરે, સાંજે ઘેર આવે, ઘેર આવી બંને સ્નાન કરે. જલારામ અભ્યાગતને ગોતવા જાય, ત્યાં સુધી વીરબાઈમાં રસોઈ બનાવે. સાંજે ઠાકર મહારાજનો થાળ ધરાવી અભ્યાગતને ભોજન જમાડી અને પછી પોતે જમે છે. આવી રીતે તનતોડ મજૂરી કરતા કરતા આ દંપતી પાસે 40 માપ અનાજ બચ્યું છે. અત્યાર સુધી અભ્યાગતને જોવા શોધવા જવા પડતા હતા. કોઈ પણ મળી જાય તો ખવડાવવું એ એનું નિયમ હતું. પણ હવે વિચાર્યું કે આટલા બધા દાણા છે તો હવે કાયમી અને ક્ષેત્ર શું કામ ન કરવું ચાલુ. અને સંવત 1876 ને માગસર સુદ બીજના રોજ રામ ભગવાનને નમસ્કાર કરી, ગુરુદેવ ભોજલ રામનું સ્મરણ કરી અને કાયમી અને ક્ષેત્ર ચાલુ કર્યું છે. જ્યાં ગુરુને નમન કરી અને કાર્ય શરૂ કરવામાં આવે છે ને બાપ, એને ક્યારેય આંચ આવતી નથી. ગુરુ શબ્દનો અર્થ તમે વિચારો. ગુ માને અંધકાર, રૂ માને પ્રકાશ. અંધકારના માર્ગમાંથી પ્રકાશના માર્ગ તરફ જે લઈ જાય, અસત્યના માર્ગમાંથી સત્યના માર્ગ તરફ લઈ જાય, જ્ઞાનના માર્ગમાંથી અંધકારના માર્ગમાંથી પ્રકાશના માર્ગ તરફ લઈ જાય, અજ્ઞાનના માર્ગમાંથી જ્ઞાનના માર્ગ તરફ લઈ જાય, એ ગુરુ ચેતના છે. અને એટલે તો બધા ગુરુને પ્રણામ કરતા હોય છે. ગુરુ તારા દ્વારે હું ઉભો હાથ જોડી, દુખિયાના બેલી છો દયા કરો થોડી. ગુરુ તારા દ્વારે હું ઉભો હાથ જોડી, દુખિયાના બેલી છો દયા કરો થોડી. આરે સંસારમાં હું તો નો ધારો, તારા વિના નાથ હવે નથી કોઈ સહારો. ભવના આરણમાં હું થાકી ગયો દોડી, દુખિયાના બેલી છો દયા કરો થોડી. દુખિયાના બેલી છો દયા કરો થોડી. સુખમાં ને દુખમાં સાથી તુમારો, બુડતા ના બેલી થઈ હાથ ઝાલો મારો. ઓલા સે ક્યારે આ ભૈયાની હોડી, દુખિયાના બેલી છો દયા કરો થોડી. દુખિયાના બેલી છો દયા કરો થોડી. હું જઈ ગયો નથી જડતો કિનારો, નાથ મને બાળતાને જાજું ના બાળો. ભક્તો કહે દરવાજો દિલનો દો ખોલી, દુખિયાના બેલી છો દયા કરો થોડી. દુખિયાના
पाए पर भगवान राम ने नमस्कार करी गुरुदेव भोजन राम नु ध्यान करी स्मरण करी है गुरुदेव तमारा कृपा आशीर्वाद थी वो अन्न क्षेत्र शुरू करू छु अने जलाराम जी ए अन्न क्षेत्र शुरू करू त्यारे तेमनी उमर मात्र 20 वर्ष नी हती अन्न क्षेत्र शुरू थया ने વાત સાંભળતા જ વીરપુર ગામમાં પહેલા તો આશ્ચર્યનો આંચકો લાગ્યો છે પણ વાત એક મોઢાથી બીજે મોઢે એમ કરતા કરતા વીરપુરની બહાર પણ ફેલાવા માંડી છે ત્યાં સાધુ સંતો આવવા લાગ્યા છે વીરબાઈમાં સવારે 4 વાગે ઉઠી અને ઘંટી માંડે 8 શેર 10 શેર દાણા દળી નાખે સવારમાં જ સાધુ સંતો આવતા જાય તેમ તેમ રોટલા ઘડાતા જાય બપોર થાય હરિહરનો ત્યાં સાધ પડે ગામના દુખિયા અભ્યાગત જે કોઈ આવી પડે તે પણ ખાવા બેસી જાય જલારામ જાતે પીરસે છે આગ્રહ કરીને જમાડે છે ખાઓ મારા બાપ ખાઓ મારા રામ ઠાકોરજીનું છે અને ઠાકોરજીને જમવું છે બધાની અંદર રામના દર્શન કરે સિયા રામ મય સબ જુગ જાની કર હું પ્રણામ જોર જુગ પ્રાણી એક દી કોઠીમાંથી બુઘાડીને ભંડારીએ દાણા કાઢ્યા 40 માપ દાણાનો એક છેલ્લો દાણો તે દિવસે શરીર માથેથી ઘરેણા ઉતારતા ભંડારીએ નાથને કહ્યું નાથ લો આ ઘરેણા વેચી આવો જલારામજીને આશ્ચર્ય થયું જિસને જગ મંગલ કોહી અપના જીવન વ્રત માન લિયા પરિવ્યાસ વિશ્વ કે કણ કણ મે ભગવાન તત્વ પહચાન લિયા ઉસ આત્મા કા સૌભાગ્ય અટલ વહી વહી પ્રભુ કી પરિણાત પરિણીતા હૈ ઉસકા હર આંસુ રામાયણ પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ ભંડારીએ જલારામને કીધું લો આ ઘરેણા વેચી આવો જલારામજીને આશ્ચર્ય થયું કેમ ઠાકોરજીની ઈચ્છા છે પતિની પરખ પામી ગયા છે ભાગ્યશાળી પત્ની છે ધર્મ પત્ની છે સીતામાં પણ જ્યારે કેવટે નૌકા પાર કરી રામને કંઈક ભેટ આપવાની ઈચ્છા થઈ પણ રામ પાસે કંઈ નહીં વનવાસી કંઈ જ નથી રામ મૂંઝાય છે ત્યારે સીતારામ પણ એ સીતામાં પણ પારખી જાય છે આજ વીરબાઈમાં પણ પારખી ગયા છે ઘરમાં આ છેલ્લો દાડો છે અનાજનો કંઈ જ નથી બધા જ દાગીના ઘરેણા ઉતારી દીધા છે ભંડારીએ કીધું લો નાથ આ ઘરેણા વેચી આવો જલારામજીને આશ્ચર્ય થયું છે કાં કેમ વેચવાની વાત કરે છે ત્યારે ભંડારી બોલ્યા છે મારા ઠાકોરજીની ઈચ્છા છે હસતા હસતા વીરબાઈ માએ કહ્યું જલારામજીને તો બસ ઠાકોરજીનું નામ આવ્યું એટલે પૂરું થયું ઘરેણા લઈને વેચવા નીકળ્યા ત્યારે પાછું વીરબાઈએ કહ્યું ને ઘરેણાના જે કંઈ પૈસા આવે ને એમાંથી અનાજ ખરીદતા આવજો જો તૃષિત કિસી કો દેખ સહજ હોતા હી હૈ આકુલ વ્યાકુલ જિસકી સાસો મે પર પીડા ભરતી હૈ અપના તાપ અકુલ જિસકી સાસો મે પર પીડા ભરતી હૈ અપના તાપ અતુલ વહ હૈ શંકર જો ઓરો કી વેદના નિરંતર પીતા હૈ ઉસકા હર આંસુ રામાયણ પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ જલારામ તો નીકળી ગયા ઘરેણા વેચી જલારામે ઘરમાં અનાજના ઢગલા કરી દીધા છે પણ આ તો પેટની કોઠી શે ભરાય રોજ પ્રભાતને ટાણે સાધુ સંતોને વીરપુર સાધુ સંતો અભ્યાગતો વીરપુર પાદર પૂછતા જલારામજીને ઘેર આવીને દામા નાખે છે વીરબાઈમાં જાતે ઘંટીને દળી લોટ દળે છે રોટલા ઘડે છે સાધુ સંતોને પીરસે છે જલારામજી વીરબાઈમાં રોટલા ઘડે લોટ દળે બપોર પડે એટલે લાકડા વીણવા જાય પાણી ભરે આમ કરતા કરતા 6 મહિના સુધી તો જલારામે ચલાવ્યું
છ મહિના પૂરા થતા થતા તો બધું જ અનાજ સમાપ્ત થઈ ગયું. આખો દિવસ સાધુ સંતોના કામમાં જ વીતી જાય છે. ત્યાં હવે કમાવા કેવી રીતે જવું? અનાજ ખૂટવા આવ્યું હતું. ત્યાં જ એક દિવસ ભંડારીએ જલારામજીને કહ્યું છે, દેવ હવે 15 દિયાલે એટલું અનાજ છે, આપણે કંઈક કરવું પડશે. જલારામજીએ આકાશ સામે જોયું છે. ભંડારી ઠાકર મહારાજનું વનક્ષેત્ર છે, ઠાકર મહારાજ હલાવશે. હવે તો મહેનત મજૂરી કરીએ તો અન્નક્ષેત્રનું કામ કોણ કરશે? જો આપણે મહેનત મજૂરીએ જઈશું તો આ અન્નક્ષેત્ર કોણ ચલાવશે? ઠાકર મહારાજ ઉપર બધી ચિંતા છોડી અને જલારામજી તો સૂતા છે. જિંદગી કી દોરશો હાથ દીન નાથ પે મહેલો મે રાખે ચાહે ઝોપડી મે વાસ દે ધન્યવાદ નિર્વિવાદ રામ રામ કહીયો જાહી બીતિ રાખે રામ તાહી બીતિ રહીયો જાહી બીતિ રાખે રામ તારી બીતી રહીયો સીતારામ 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 કહીયો આશા એક જ રામજી કી દૂજી આશા છોડ દે નાતા એક જ રામજી છે દૂજા નાતા તોડ દે સાધુ સંગ રામ રંગ અંગ અંગ રંગીયો કામ રસ ત્યાગ પ્યારે રામ રસ પીજો સીતારામ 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 કહીયો જાહી બીતિ રાખે રામ તાહી બીતિ રહીયો. જલારામજી આરામથી સૂઈ ગયા છે. ઠાકર મહારાજ ઉપર બધી ચિંતા છોડી દીધી છે. આ વાતને જ્યાં 2-3 દિવસો વીતી ગયા હશે અને વીરપુર ગામનો એક હરજી દરજી 5 માપ અનાજ લઈ અને જલારામ બાપાના આંગણે આવીને ઊભો છે. બાપા છે ઘરે? હા બાપ. જલારામે કંઈ પૂછે એ પહેલાં તો હરજી દરજી દોડી અને જલા ભગતના પગમાં પડી ગયો છે. અરે અરે એ છોકરા આ શું કરે છે? જલા ભગતે એને બાવડેથી પકડીને ઉઠાડતા કહ્યું, બાપા બાપા તમે તો સાક્ષાત દેવ છો, સાક્ષાત દેવ છો. બાપા તમે મારું દર્દ મટાડ્યું, હું તમારે ચરણે આ 5 માપ અનાજ પુગાડવા આવ્યો છું. અલ્યા હરજી દરજી આ કેવી ગાંડા જેવી વાત કરે છે? હું કે દાડે તારું દર્દ મટાડવા આવ્યો હતો, હે બોલતો ખરો. જલારામ ભગતે ઉતાવળા અવાજે કહ્યું ને હરજી દરજીએ જે વાત કરી તે જલો ભગત સર્વાકાને સાંભળી રહ્યા હતા. હરજી વીરપુરનો દરજી, એના પેટમાં એવું દર્દ થયેલું, એવું દર્દ થયેલું કે વૈદોને પણ સમજાય નહીં, ડોક્ટરોને સમજાય નહીં. જ્યારે દર્દ ઉપડે ત્યારે ચીસ્યું પાડે. હરજી દરજીની આ પીડા જોઈ અને એકવાર ગામના રૂડા પટેલ હરજીને કહ્યું, હરજી આપણે તો ઉંબરા મૂકી અને ડુંગરા પૂજનારા, બાકી તારું દર્દ તો શક્તિમાં મટી જાય હો. હરજી દરજી આંખો ભરે આંસુ ભરેલા આંખે બોલો છે, રૂડા બાપા રૂડા બાપા હવે તો રામના તેડા આવે તો સારું, કોઈ વૈદનીય હકીમની કારી ફાવતી નથી, આ ડાક્ટરાની કારી ફાવતી નથી. તો એના માથે સંતના હાથ જ કામ કરે, રૂડા બાપાએ કહ્યું છે. એવો કોઈ છે સંત બાપા? હરજીએ પેટને માથે હાથ દાપતા દાપતા પૂછ્યું છે. ત્યારે રૂડા બાપા કે, હા છે ને, અરે આપણો આ જળો ભગત છે ને એ પુણ્યશાળી જીવ છે, કેટલાય ની આંતરડી ઠારે છે તને ખબર છે, તું એની માનતા કર. અને ડૂબતો માણસ જેમ તરણું તણખલું ઝાલે એમ હરજી દરજીએ ગામના જલા ભગતની માનતા માની કે હે ઠાકર મહારાજ, જલા ભગતે જો
આવતલ ની આંતરડી ઠારી હશે, ચલો ભગત બધા જડ્યાનો વિષામો હશે તો આ મારું દર્દ મટી જાય અને હું જલા ભગતના દર્શન કરી એમની જગ્યામાં પાંચ માપ અનાજ પુગાડી આવીશ. હરજી દરજીએ બાધા લીધી અને એના પેટમાં દર્દ ધીમે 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 ગાયબ થવા માંડ્યું. હરજી દરજી તો એકદમ એક જ વાક્ય રટા કરે, જલા ભગત તમે મારું દર્દ મટાડજો, હે જલા ભગત તમે મારું દર્દ મટાડજો, હે જલા ભગત તમે મારું દર્દ મટાડજો. રામ છે અધિક રામ કર દાસા, રામ છીએ તેના દાસ મહાન છે, અધિક હોય છે. કહેવાય છે કે લંકા ઉપર જવા માટે જ્યારે સેતુબંધ બંધાતો હતો ત્યારે વાનરો જે પથ્થર મૂકતા હતા એમાં એ પથ્થરો બધા તરતા હતા. આ બધું જોઈ રામને વિચાર આવ્યો કે આ વાનર બધા જે પથ્થર મૂકે છે રામ નામ લખીને, તો લે હું પણ પ્રયત્ન કરી જોઉં. અને એક બાજુ જઈ એક રામે પથ્થરો લીધો, એના ઉપર રામે પથ્થરો લીધો અને સમુદ્રમાં ઘા કર્યો, પથ્થરો ડૂબી ગયો છે. બીજો પથ્થરો લીધો, બીજો પથ્થરો નાખ્યો, ડૂબી ગયો છે. ત્રીજો પથ્થરો લીધો, ત્રીજો પથ્થરો નાખ્યો, ડૂબી ગયો છે. ને રામને પણ વિચાર આવે છે કે ભાઈ મારા બધા સેવકો, મારા બધા અનુયાયીઓ, આ વિરેચ વાનર આ રામ લખીને પથ્થર નાખે છે એ બધા જ તરી જાય છે અને હું નાખું છું તો કેમ ડૂબી જાય છે. પાછળ હનુમાનજી જોતા હતા, હનુમાનજી હસવા લાગ્યા. રામજીએ પૂછ્યું, હે હનુમાન આમ કેમ, હું જે પથરા નાખું એ ડૂબી જાય અને આ તમે બધા જે પથરા નાખો છો એ તરી જાય, આનું કારણ શું? હનુમાનજી કે ડૂબી જ જાય ને, જેને તમે તર છોડો એ ડૂબી જ જવાનો છે, એ કોઈ કારે પાર ઉતરવાનો નથી. અમે તો તમારા ભરોસે તર્યા વાળા, તમારા નામે તર્યા વાળા બાપ. જો તમે જેનો તિરસ્કાર કરો, તમે જેને તુરછાવો, તમે જેનો તિરસ્કાર કરો એ તો ડૂબવાનો જ છે. આમ રામથી પણ